હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું એક જ જાતના ખીરુંમાંથી 7 અલગ અલગ જાતના ભજીયા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આજે હું તમને આ 7 અલગ અલગ જાતના ભજીયા બનાવવાનું શીખવાડીશ, જેને વરસાદની સિઝનમાં તમે ચા કે કેચઅપ સાથે ખાશો તો તમારો દિવસ જ બની જશે. દરેક ઘરમાં બધાને અલગ અલગ જાતના ભજીયા પસંદ હોય છે. એવામાં તમે આ રીતે બધાના મનપસંદ મિક્સ ભજીયા એકસાથે બનાવીને ખવડાવી શકો છો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ખીરું બનાવી લઈશું. તો એ માટે એક બાઉલમાં આપણે 250 ml વાળા 2 કપ ફૂલ ભરીને બેસન એડ કરવાનો છે. અહીંયા બેસન મેં બરાબર ચાળ્યા પછી જ લીધો છે. 1 કપ બેસન જો તમે ગ્રામમાં જોશો તો 80 ગ્રામ થાય છે. ટોટલ આપણે 160 ગ્રામ જેટલો ચાળેલો બેસન લીધો છે. ભજીયાને ક્રિસ્પી બનાવવા માટે આપણે એમાં 3 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. ચોખાનો જે લોટ છે એનાથી ભજીયા ક્રિસ્પી તો બનશે જ, અને જે તેલ છે એ પણ ઓછું એબ્ઝોર્બ કરશે, તો એ ચોક્કસ ઉમેરવું. હવે એમાં સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરવાનું છે. તો અહીંયા મેં 1/2 ચમચીથી લઈને 1.5 ચમચી જેટલું મીઠું ઉમેર્યું છે. 1 ટેબલ સ્પૂન આપણે એમાં આદુ લસણ અને તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. એક્સ્ટ્રા પણ આની અંદર મેં 1 ચમચી આદુ લસણની પેસ્ટ એડ કરી છે, જેથી ભજીયાનો સ્વાદ સારો આવે. 1 ચમચી આપણે તીખું લાલ મરચું ઉમેરીશું. કલર સારો આવે એ માટે 1 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી આપણે હિંગ ઉમેરવાની છે. અડધીથી પોણી ચમચી આપણે હળદર ઉમેરીશું. હવે અહીંયા મેં પોણા કપ જેટલું પાણી લીધું છે, 3/4 કપ જેટલું પાણી લીધું છે. એ થોડું થોડું કરીને આપણે આની અંદર એડ કરવાનું છે, અને વિસ્કરની મદદથી આપણે સરસ એને મિક્સ કરતા જઈશું. આ જે ભજીયાનું ખીરું છે એ આપણે ના વધારે પતલું રાખવાનું છે કે ના વધારે ગાઢું રાખીશું. તો મીડિયમ કન્સિસ્ટન્સીનું હોય એ રીતનું આપણે ખીરું રાખવાનું છે. તો જેમ જેમ જરૂર લાગે એમ આપણે થોડું થોડું પાણી આમાં એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. ટોટલ આ ખીરુંને બનાવવામાં અંદાજાથી મેં 1.5 કપ જેટલું પાણી યુઝ કર્યું છે, અને કન્સિસ્ટન્સી આ રીતે મીડિયમ જ રાખી છે. હવે અહીંયા મેં એક મીડિયમ સાઇઝનો બટાકો લઈને એને છોલીને પતલો પતલો આ રીતે કટ કરીને પાણીમાં રાખ્યો છે, જેથી કાળો ના પડી જાય. પણ જ્યારે આપણે આને યુઝ કરીશું તો પાણી નિતારીને યુઝ કરીશું, નહીં તો જે ખીરું છે ભજીયાનું એ પતલું પણ થઈ શકે છે. સાથે જ મેં એક મીડિયમ સાઇઝનું રીંગણ લઈને એને પણ કાળું ના પડી જાય એટલે પાણીમાં ગોળ ગોળ સ્લાઇસમાં કટ કરીને લીધું છે. 2 થી 3 મેં મોટી સાઇઝના જે તીખા લીલા મરચાં આવે છે એ વચ્ચેથી આ રીતે કટ કરીને લીધા છે. મરચાં તીખા હતા તો અંદરના બિયા મેં કાઢી લીધા છે. સાથે જ મેં આ રીતના જે પોઈના પાન આવે છે એ થોડા લઈ લીધા છે, જેને અંતરવેલ પણ કહે છે. તો અમારા ઘરની પાછળ જ એની વેલી હતી એટલે ત્યાંથી થોડા પત્તા લઈને ધોઈને લૂછીને લીધા છે. એક મીડિયમ સાઇઝનું ટામેટું લઈને ગોળ કટ કરી લીધું છે. જે વચ્ચેનો બિયાવાળો ભાગ આવે એ આપણે હટાવી દેવાનો છે. સાથે જ મેં એક મીડિયમ સાઇઝનું કાંદો લઈને આ રીતે એને રીંગમાં કટ કરીને લીધું છે. તો હવે આપણે જે 7મા ભજીયા છે એ મિક્સ ભજીયા બનાવીશું. તો એમાં આપણે કાંદા બટાકા બધું જે થોડું ઘણું રહી ગયું હોય એ બધું આપણે આ રીતે ઝીણું ઝીણું સમારીને લઈ લેવાનું છે. આગળ પણ જો કંઈક વધી જશે તો આપણે એ પણ આમાં એડ કરી દઈશું. હવે જે ભજીયાનું ખીરું છે એની અંદર આપણે 1/8 ટીસ્પૂન જેટલો 2 ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરવાનો છે, અને તેલ પણ મેં ગેસ પર ગરમ કરવા માટે મૂકી દીધું છે. તેલ ગરમ કરવા મૂકો પછી જ સોડા એડ કરવો, નહીં તો ભજીયા બરાબર ફૂલશે નહીં. તો હવે જે રીંગણની સ્લાઇસ છે એ આપણે પહેલાં આ રીતે એડ કરી દઈશું, કારણ કે રીંગણ જલ્દી કાળા પડી જાય છે, તો આપણે પહેલાં એના જ ભજીયા બનાવીશું. તો આ રીતે રીંગણના જે સ્લાઇસ છે એને ખીરુંની અંદર ડીપ કરીને આપણે ગરમ તેલની અંદર એડ કરી દેવાના છે. તો જ્યારે પણ તમે ભજીયા તેલની અંદર એડ કરો તો તેલ એકદમ સરસ ગરમ હોય એ વાતનું ધ્યાન રાખવાનું છે. તેલ જો ઓછું ગરમ હશે તો ભજીયા ઘણું બધું તેલ પી જશે, અને જો વધારે ગરમ હશે તો એડ કરતાં જ લાલ થઈ જશે. તો મીડિયમ ગરમ હોય એવું તેલ રાખવાનું છે, અને આ રીતે જ્યારેથી ઉલટ પલટ કરતા રહીને ગોલ્ડન બ્રાઉન એને આપણે ફ્રાય કરી લઈએ. અહીંયા આપણા રીંગણના ભજીયા તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રિસ્પી અને લાઇટ બ્રાઉન થઈ ગયા છે. તો એને આપણે જારાની મદદથી એક ટીશ્યુ પેપર પર બહાર કાઢી લઈએ. હવે આપણે સેમ એ જ રીતે જે બટાકા છે એના પણ ભજીયા બનાવી લઈશું. કોઈ પણ વસ્તુ તમારી પાસે વધારે ઓછી હોય, જે રીતના તમે વધારે ઓછું પસંદ કરતા હોય એ રીતના તમારે લેવાનું છે. જે વસ્તુ તમને વધારે પસંદ હોય એ તમારે વધારે લેવી. તો સેમ જે રીતે આપણે રીંગણના ભજીયા ફ્રાય કર્યા એ જ રીતે આને પણ આપણે જારાથી ઉલટ પલટ કરતા રહીને ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈશું. ભજીયા તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલીને આપણા દડા જેવા થયા છે. તો આ બટાકાના ભજીયા પણ આપણા સરસ લાઇટ બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો એને પણ આપણે જારાની મદદથી ટીશ્યુ પેપર પર કાઢી લઈએ,
જેથી જે એક્સ્ટ્રા તેલ હોય એમાં એ પણ બધું એબ્ઝોર્બ થઈ જાય. હવે આપણે સેમ એ જ રીતે જે પોઈના પત્તા છે એને પણ ખીરુંમાં એડ કરી દઈશું. આ પત્તા એકદમ ફ્રેશ હોય, તાજા હોય એ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે. જો ચીમડાયેલા મુરઝાયેલા પાન હશે તો ભજીયા તમારા ક્રિસ્પી નહીં બને અને તમને આ રીતે તેલમાં મૂકતા પણ નહીં ફાવે. જો તમારી પાસે પોઈના પાન ના હોય તો તમે આ રીતે જે પાલકના પાન આવે છે ફ્રેશ એને પણ ધોઈને લૂંચીને યુઝ કરી શકો છો. તો આ પોઈના ભજીયાને પણ આ રીતે તેલમાં ઉલટ પલટ કરતા રહીને આપણે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળી લઈએ. તો પોઈના ભજીયા પણ આપણા સરસ તળાઈ ગયા છે. એને પણ આપણે બહાર ટીશ્યુ પેપર પર કાઢી લઈએ. હવે આપણે સેમ આ જ રીતે જે લીલા મરચાં છે એ એડ કરીને ભજીયા બનાવી લઈશું. આ મરચાં થોડા તીખા છે એટલે બસ એના બિયા પણ મેં બધા કાઢી લીધા છે અને બસ મેં 3 જેટલા જ લીલા મરચાં લીધા છે, વધારે નથી લીધા. તમારે આખા રાખવા હોય તો પણ રાખી શકો છો. અહીંયા મેં 2 ભાગમાં વચ્ચેથી કટ કરીને એડ કર્યા છે. તો આને પણ સરસ આપણે ઉલટ પલટ કરતા રહીને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાના છે. તો સરસ આપણા લીલા મરચાંના પણ ભજીયા તળાઈ ગયા છે. એને પણ આપણે ટીશ્યુ પેપર પર કાઢી લઈએ. સેમ એક જ પ્લેટમાં હું બધા જ ભજીયા આ રીતે સાઈડ પર એડ કરું છું. હવે આપણે સેમ એ જ રીતે જે ટામેટાં છે એના પણ ભજીયા બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, એવું બિલકુલ જરૂરી નથી કે જે મેં વેજીટેબલ્સ લીધા છે તમારે એ જ લેવા. તમે પાલક, કેપ્સિકમ, ગલકા, રતાળુ એવા કોઈ પણ તમારી પસંદના વેજીસ લઈને આ ભજીયા બનાવી શકો છો. તો આને પણ આપણે આ રીતે જારાથી ફેરવતા રહીને ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. ટામેટાં જે છે એમાં પાણીનો ભાગ વધારે હોય છે એટલે આને બાકીના ભજીયાની કમ્પેરમાં એને તળાવવામાં 1-2 મિનિટનો સમય વધારે લાગી જશે. તો તળાઈ જાય એટલે આપણે એને પર બહાર લઈ લઈએ. હવે આપણે સેમ એ જ રીતે જે કાંદાની રીંગ છે એને પણ એડ કરીને ભજીયા બનાવી લઈએ. જો તમારે આ રીતે કાંદાની રીંગ ના કરવી હોય તો તમે એને લાંબા લાંબા કટ કરીને પણ ભજીયા બનાવી શકો છો. તો આને પણ આપણે સરસ ગોલ્ડન બ્રાઉન થાય, ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈએ. તો તમે જોઈ શકો છો સરસ આપણા કાંદાના ભજીયા પણ તળાઈ ગયા છે. એને પણ આપણે સેમ પ્લેટમાં કાઢી લઈએ. જે પ્લેટ છે એ પણ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો મને નાની પડે છે. હવે આમાં જગ્યા પણ નથી રહી. તો હવે છેલ્લે આપણે જે બધી જ વધેલી ઘટેલી વસ્તુ છે એ આપણે ઝીણી સમારીને ખીરુંમાં એડ કરી દેવાની છે. મેં પોઈના પત્તા, ટામેટાનું ટુકડું, રીંગણનું ટુકડું બધું જ એડ કરી દીધું છે ઝીણું સમારીને. કંઈ પણ આપણે વેસ્ટ નહીં જવા દઈએ. અને મેં જ્યારે આ ભજીયા ખાધા હતા તો સૌથી વધારે મને આ મિક્સ ભજીયા જ પસંદ આવ્યા હતા. તો છેલ્લે જે થોડું ઘણો બેસન વધી ગયો હોય એમાં આપણે આ બધી જ વસ્તુ એડ કરીને આ રીતે મિક્સ ભજીયા તેલમાં મૂકતા જઈશું. અને આને પણ આપણે સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું. જે રીતે આપણે બાકીના ભજીયા તળ્યા એમ જ એને પણ તળવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા મિક્સ ભજીયા પણ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો એને પણ આપણે પ્લેટમાં એડ કરી લઈએ. વરસાદની સિઝનમાં આ ભજીયાને તમે ચા, કેચઅપ કે ગ્રીન ચટણી કે પછી જે બેસનની કઢી આવે છે એની સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ આ રીતે મિક્સ ભજીયા ચોક્કસથી બનાવજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી